નમસ્તે સર અને મિત્રો, આજની મારી વાર્તાનું નામ છે પાંખ. પાંખ ઈલા આરબ મહેતા, તેના લેખિકા છે. પાંખ દ્વારા તો પહેલા આપણને પંખીની વાત યાદ આવે, કે પંખીનો જ વિચાર આવે, કે પાંખ તો પંખીને જ હોય છે. પણ અહીંયા પાંખ દ્વારા સોનલની વાત કરવામાં આવી છે. રાતના બારના ટકોરે ઘરના બારણા ધણામ દઈને બંધ થઈ જાય છે અને સોનલ અંધકારમાં હડસેલાઈ ગઈ. હજુ તો ગઈ દિવાળીએ ઓઇલ પેન્ટનો જે સાથીઓ કર્યો હતો તે પણ ઉમરે તેમનો તેમ હતો. તેણે દરવાજો ખટખટાવવા માટે હાથ આગળ કર્યા, પણ હાથની જગ્યાએ તો હવે પાંખ આવી ગઈ હતી. તે પાંખ જોઈને પહેલા આશ્ચર્યચકિત થઈ ગઈ. પાંખ મને આવી ગઈ? તે હવે હવામાં ઉડી શકે તેમ હતી. તે થોડી વાર તો વિચારતી હતી કે દરવાજો ખુલે અને ઘરમાં જાય, પણ ત્યારે તો પાંખો પકડી. પાંખો પકડે ત્યારે માનવીએ શું કરવાનું? ઉડવાનું? હે, મારાથી ઉડી શકાય? ત્યારે તો પાંખો જોરથી પકડીને તે ગગનમાં સરારા લેવા માંડી. ત્યારે અચાનક તેનાથી ભય મિશ્રિત એક ચીજ પડી ગઈ અને ત્યાં સામેથી કાળો જાડો એક માણસ આવી રહ્યો હતો. તે માણસ નજીક આવ્યો, તે પાંખો પકડાવીને ગગનમાં ઉડી ગઈ અને તે વિચારવા લાગી કે પાંખો હતી તો એ કેવી સરળતાથી બચી ગઈ. સાંજ પડી ગઈ હતી. રાજા વૈધવ્ય પછી જેમ સ્ત્રી કરમાય તેમ સાંજ પણ કરમાઈ ગઈ હતી. દીવા અને તારા પણ પ્રાણહીન પ્રકાશ પાથરી રહ્યા હતા. ઢીલી વેણી, સુતરાઉ સાડી અને કોઈ મેકઅપ નહીં, તો પણ સુંદર સુંદર જ લાગતી હતી સોનલ. સોનલને રોજ સાંજે જરૂરે ઊભી રહીને રાકેશની રાહ જોવાની ટેવ. કાગળ નથી આવવાનું, તો પણ જેમ ટપાલીની રાહ જોયા કરે ને માણસ, તેવી ટેવ. પણ લગ્નના જેમ જેમ વર્ષો વીતતા ગયા તેમ રાકેશના ચહેરા પરથી પણ વ્હાઇટવોશ ઉતરતો ગયો અને તેનો વહેમી અને શંકાશીલ સ્વભાવ બહાર આવતો ગયો. હવે તે ઘરે આવીને કહે છે, ઝરૂખે ચડીને કોની રાહ જુઓ છો રાણીજી? ત્યારે પહેલાં તો સોનલને આ મજાક લાગ્યું કે આ શું મજાક ચાલી રહ્યું છે, પણ આ જ રાકેશનો અસલી ચહેરો હતો. તે બંને જણ જમ્યા, નાસ્તો કર્યો, પાનાની એક બે રમત રમ્યા અને હસ્યા. પણ અચાનક રાતે 10:15 ઘંટી વાગી અને રાકેશે દરવાજો ખોલ્યો. ત્યારે કોઈ આગંતુક આવ્યું હતું. આગંતુકે કહ્યું, મારું નામ રાકેશ મહેતા, મારે સોનલનું. ત્યારે તો સોનલ આવી ચડી. અરે રાકેશ, તું ક્યારે આવ્યો? તે કહે કે હમણાં જ આવ્યો અઠવાડિયાથી અને નીરા પાસેથી તારું એડ્રેસ લઈને સીધો તને મળવા આવ્યો. તું મારી સોનુકડી ખરી ને? સોનલ અને રાકેશ બંને જણ ઘણા ખુશ થયા અને રાકેશને તેણે ઘરમાં બોલાવ્યો. ધીરે ધીરે સમય વીતતો ગયો. બંને જણ ઘણી વાતો કરી. ત્યારે સોનલને યાદ આવે છે કે તે મિત્ર રાકેશની પતિ રાકેશ સાથે મુલાકાત કરાવવાની ભૂલી ગઈ. રાકેશ કહે છે કે સોનલ, ખરું કહેવાય, તે પતિ શોધો એ પણ મારા જ નામનો. પછી સોનલ તે વાત પર હસી ન શકી. તે પતિ રાકેશને બોલાવવા જાય છે કે આવો તમે બહાર. પણ પતિ રાકેશ કહે છે, તમે બાળપણની યાદો તાજી કરો, તેમાં મારી કોઈ જ જરૂર નથી, અને પડખું ફેરવીને સૂઈ જાય છે. સોનલ બહાર આવી માંડ રાકેશને કોફી આપી અને રાકેશ ઊભો થયો અને જવાનું કહે છે. ત્યારે સોનલ પાસેથી વચન લીધું કે તું ચોક્કસ લંડન આવજે. તે દિવસ ઘણો આનંદનો દિવસ હતો. તે દિવસે સોનલની સામે તેનું આખું બાળપણ ઊભું થઈ ગયું. તેની બહેનપણી નીરા અને નીરાનો ભાઈ રાકેશ બાળપણમાં ઘોડી ચલાવતા હતા ત્યારની મૈત્રી, અંગપર સુવાસિત કરેલા લેપ જેવી તેમની મૈત્રી, શરીરનો તે ભાગ નહીં પણ તેના વગર સાવ સૂકા લાગે. આ ઘણો આનંદનો દિવસ હતો, પણ સોનલને આ ખીણમાં પડતા ભારેખમ પથ્થર જેવો લાગ્યો. તે ધીરે ધીરે શયનગૃહમાં પ્રવેશવા લાગી. તે દિવસે શિયાળાની ઠંડી કરતાં પણ વધારે શરીર પતિના વિચારે ધ્રુજતું હતું. અચાનક રાકેશે એને લીધું, બાળપણના મિત્રની યાદે તારી આંખોમાં આંસુ ઉભરાયા. સોનલ ચીસ પાડ્યું, રાકેશ, આવું કાંઈ જ નથી. ત્યારે તો રાકેશે તેને અંધકારમાં હડસેલી દીધી અને દરવાજો બંધ કરી દીધો. રાતના બારના ટકોરે ઘરના દરવાજા બંધ થઈ ગયા. સોનલ પાછી અંધકારમાં હડસેલાઈ ગઈ
પણ આ વખતે તે મુક્ત હતી તે ફરીથી ગગનમાં સહેલાણા લેવા માંડી અને પોતાના ઘરના છજ્જા પર આવીને બેઠી ત્યારે તેને ખબર પડી કે પોતાના શયનખંડની બારી હવામાં ધ્રુજી રહી છે તે ધ્રુજતી બારી પાસે આવીને બેઠી તેણે જોયું કે રાકેશ કેવો ક્રૂરતાથી સૂઈ રહ્યો છે મારી ઉપર આવી ક્રૂરતા કરી પોતે કેવી શાંતિથી સૂઈ રહ્યો છે તેને આ જરાય સારું ન લાગ્યું તેથી તેણે બારીમાંથી હાથ અંદર કર્યા હાથ અંદર કર્યા તો તેના હાથ વજનદાર લોખંડ જેવા મજબૂત થઈ ગયા હતા હવે આ હાથે સીધું રાકેશનું ગળું જ પકડ્યું રાકેશની પાસે હવે કોઈ શક્યતા જ નથી તેણે બચવા માટે સોનલની માફી માંગી કે હું હવે આવું ક્યારેય તારી જોડે નહીં કરું ત્યારે સોનલ કહે છે જો હું હવે મુક્ત છું અને તું હવે મને આવું બાંધી નહીં રાખી શકે હું હવે મુક્ત રીતે હરીશ અને તું જોયા કરજે નીચે તારે ધંધાથી હોટલમાં ચા પીવા જવું પડશે ત્યારે તને ખબર પડશે તું એ જ લાગ્યું છે સોનલે તેને ધક્કો મારીને પાડ્યો અને કીધું લે તું તારા ઉપર અને પછી વજન વગરના વર્ષોની જેમ વજન વગરની સોનલ પણ વહેવા લાગી વર્ષોને પાંખ નથી કોઈ છઠ્ઠી ઇન્દ્રિયે નીરાના ભાઈ રાકેશનું ઘર શોધી લીધું અને હવે તે નીરાનો ભાઈ રાકેશ સોનલનો ખાસ દોસ્તાર છે બંને જણ સાંજે ફરવા જાય અને ત્યારે રાકેશ તેમને જોયા જ કરે પતિ રાકેશની પાસે હવે કશું બચ્યું જ નથી તેણે સ્વતંત્રતા આપવી જ પડે તેમ હતી હવે સોનલ એકદમ મુક્ત હતી કાળ સમંદર પર પણ સોનલના ઘણા મિત્રો છે તે હવે મોડર્ન થઈ ગઈ છે તેણે ઊંચી એડીના સેન્ડલ પહેર્યા છે લીલી શિફોનની સાડી પહેરી છે અને બે લાલ હોઠ વચ્ચે તે સિગરેટ દબાવીને ગાડી પૂરપાટ ઝડપે ચલાવે છે ત્યારે પતિ રાકેશે તેને પાછળ બેસીને જોયા જ કરવું પડે છે જેમ વજન વગરના વર્ષો વીતતા ગયા તેમ હવે તેની પૂરપાટ જતી ગાડી એક દિવસ ખીણમાં પડી ગઈ નીચે તે જ્યારે આંખો ખોલી ત્યારે તે હોસ્પિટલમાં હતી તેની માથી ન રહેવાનું કે આ શું થઈ ગયું સોન તું કેવી રીતે પડી ગઈ સોનલે થયું હું પડી ગઈ કેવી રીતે હા મારો પગ લપસો હતો કેળાની છાલ પરથી સોનલની મમ્મીએ કીધું હા આ જમાદાર તારા ઘર પાસેથી પસાર થતા હતા ને એ જ તને અહીંયા લાવ્યા છે અને પછી સોનલ કહે છે હા મને ખબર છે ત્યાં શું થયું હતું અને એ ચીસ પાડવા ગઈ પણ ચીસ ના પડે અને ધીમે રહીને પડી રહે અને તૂટતી કબૂતરી જેવી તે બીજાનામાં નિસહાય પડી રહી તો મિત્રો આપણે જોયું કે જેમ સોનલની પાંખો કપાઈ એ પહેલાં તે ઉડતી હતી તેમ હવે તે હોસ્પિટલમાં છે ત્યારે તેની પાંખો કપાઈ ગઈ છે પણ તે જરૂરથી ઉડશે તે ફરીથી ઉડશે કેમ કે પડેલા ઘા એ ચોક્કસ રૂજાય છે અને સોનલના ઘા પણ રૂજાતા તે ફરીથી તે જ સ્વતંત્રતાથી અને તે જ મક્કમતાથી ફરી ઉડશે તો આપણે પણ સોનલની જેમ જ આપણા પોતાના આકાશમાં ઉડીએ તો આ હતી મારી આજની વાર્તા પોતાના આકાશમાં ઉડીએ. That's beautiful.